શ્રી બટુકગીરી બાપુ, તાળીઓના ગડગડાટથી વધાવો શ્રી બટુકગીરી બાપુ. સર્વમંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ચાલો અમરનાથજી ભગવાન શિવના દર્શન કરવા માટેનું એક પવિત્ર સ્થાન એટલે અમરનાથ યાત્રા. પહેલા આપ સર્વ માતા બહેનો ભાઈઓ તેમજ કાર્યકર્તાઓ અને દાતાશ્રીઓ, હું જાજો સમય નહીં લઉં, પણ અત્યારે તમે ચીડી જે જોઈ છે એમાંથી ખ્યાલ આવે કે જીવને જ્યારે મનુષ્ય જન્મ મળ્યો હોય તો એકવાર તો પરમાત્માના ચરણ સુધી હિમાલયની કંદરાઓમાં જ્યાં ભગવાનનો વાસ હોય છે અને દિલ્હીવાળા જે આ કાર્યકર્તા સ્વયંસેવકો છે એમને એકવાર તાળીઓથી વધાવીએ કે દરેકની જીવને માત્ર શિવ સમજે છે. અને આજે આવું સુંદર એવો કાર્યક્રમ મને અત્યારે હમણાં કાર્ય નિહાળતા એવું લાગ્યું કે 500 વર્ષ પહેલા જ્યારે રામ ગાદી પર બિરાજમાન થયા હોય અને ત્યારે જે આનંદ હતો એ આનંદ આપણે હમણાં હનુમાનજીને આજે આયોજન કર્યું એમ લાગે કે આજે અયોધ્યા અહીં બિરાજમાન છે. સુરત નગરી અયોધ્યાના રૂપની અંદર પરિવર્તન થયું હોય ત્યારે આપણે એક સાથે મળીને આજે સુંદર કાર્ય કરી રહ્યા છે. દરેક ભાઈઓ બહેનોને હું સાધુવાદ આપું છું. બીજું મિત્રો, પસીનાનો પૈસો પર સેવામાં વપરાય. પસીનાનો પૈસો, મારો અવાજ સાંભળતા હોય ત્યાં સુધી, એ પર સેવામાં વપરાય. અન્નદાનથી કોઈ મોટું દાન નથી. શ્વાસે હોતી હે કમ, આવો અન્નદાન કરે હમ. કાલે ખબર નથી માણસની, પતા નહીં પલકા શામાના 16 સાલ કા, જિંદગીમાં બધું પડ્યું રહે છે, પણ એક ભૂખ્યો કોઈ જમી જશે ને આ તીર્થ ક્ષેત્રની અંદરથી તમને હૃદયમાંથી સારા ઉદ્ગારો આપશે. આ તો સુરત નગરી છે, દાનની નગરી છે. અહીંયા કર્ણ જેવા પેદા થયા છે. કર્ણ જેવો દાન ભૂમિ પણ આ સુરતની ભૂમિ છે. એટલે મારી દરેક ભાઈઓ બહેનોને એવી નમ્ર નિવેદન છે કે આ કાર્યમાં ખૂબ ખૂબ સહયોગ આપો અને સાવ શ્વાસે હોતી હે કમ, અન્નદાન કરે હમ. એક સાથે મળીને 1 રૂપિયો છે એ લાખ બરાબર છે. એટલે દરેકનો પસીનાનો પૈસો એ આ તમારે પરસેવામાં વાપરો. ભગવાન ભોળાનાથ તમને ખૂબ ખૂબ આપે, તમારા જીવનમાં ક્રાંતિ થાય અને એકવાર અમરનાથજીના દર્શન કરે. જ્યાં લોકો કેમ્પ અત્યારે આપણે દેખાડી રહ્યા છે એકવાર તો અવશ્ય જ આવવું છે. અમારે પણ સંકલ્પ છે કે આ વર્ષે અમારી ટીમ પણ અયોધ્યા ત્યાં જશે અમરનાથજીના દર્શન કરવા માટે. આપ સર્વને મંગલ શુભકામનાઓ. આપના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને ભોળાનાથ સદાય માટે તંદુરસ્તી આપે એવી મંગલ કામના સાથે હું ટૂંક સમય મારી વાણી વિરામ કરું છું. હર હર મહાદેવ, હર હર મહાદેવ.